नमस्कार विद्यार्थी मित्रों, धोरण 8 विषय गुजराती द्वितीय सत्रमां पाठ नंबर 17 संस्कारनी श्रीमंताई ने जेना लेखिका छे कुंदनिका कापड़िया ने पाठ नो प्रकार छे कुटुंब कथा। संस्कार એટલે આપણા જીવનની કોઈ સારી બાબતો સારા ગુણ એટલે આપણે સંસ્કાર કરી શકીએ છીએ। ઘણીવાર આપણે બોલતા હોય કે સંસ્કાર જે આપણે વારસામાં મળે છે એટલે આપણે સંસ્કાર કહી શકીએ। શ્રીમંત એટલે ધનવાન, સંસ્કાર રૂપી ધન ની વાત અહીં કરવામાં આવી છે। કુટુંબ કથા એટલે પરિવારની કથા છે। વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના વિડિયોમાં આ પાઠનો થોડોક ભાગ જોઈ ચૂક્યા છીએ, ત્યાંથી આપણે પાઠ સમજવાનો બાકી છે, ત્યાંથી આપણે આ વિડિયોની ચર્ચા કરવાના છીએ। તો મારી પાસે ગુજરાતીનું પાઠ્યપુસ્તક છે, તમે પણ તમારું પાઠ્યપુસ્તક હાથ ઉપર રાખો જેથી કરીને આપણે પાઠનું વાંચન કરતા જશું અને સાથે સાથે સમજૂતી પણ મેળવતા જશું। તો ચાલો પાઠ નંબર 17 એમાં પાઠ નંબર 42 ઉપર પેરેગ્રાફ નંબર એટલે કે ફકરા નંબર 5 થી આપણે જોઈએ બાકી છે। ત્યાંથી જગમોહનદાસની પુત્રી પ્રીતિ મારી મિત્ર હતી। શેઠ જગમોહનદાસ છે એ પુત્રી એટલે એની દીકરી પ્રીતિ એનું નામ છે, એ મારી મિત્ર હતી। મારી એટલે કેની સમજવાની આપણે લેખિકાની, હું એ લોકોને ઘણા સમયથી ઓળખતી પણ મારો એમને ત્યાં જવાબ આવવાનું ઓછું રહેતું। લેખિકા છે એ ઘણા સમયથી ઘણા વખતથી એ લોકોને ઓળખતા એમ પરંતુ ત્યાં જવાબ આવવાનું ખૂબ ઓછું હતું, પણ એમની બદલાયેલી સ્થિતિ પછી હું એમને ત્યાં અવારનવાર જતી અને પ્રીતિ અને એની બાને કામમાં મદદ કરતી। પણ એમની બદલાયેલી સ્થિતિ, કઈ બદલાયેલી સ્થિતિ, જે પહેલા ખૂબ જ ધનવાન હતા પછી પરિસ્થિતિ બદલાણી, જગમોહનદાસના વેપાર સત્તાના વેપારમાં કોઈ પરિસ્થિતિ આવી જેથી કરીને ખૂબ જ ધનવાનમાંથી ગરીબ થઈ ગયા, એની પરિસ્થિતિ બદલાઈ ગઈ। ત્યારે છે એ લેખિકા તેના ઘરે અવારનવાર એટલે વખતો વખત જતી અને પ્રીતિ અને એની બાને છે એ કામમાં મદદરૂપ થતા। એ લોકો એ કદી કામ નહોતું કર્યું એટલે અગવડો તો ફરાવર ઊભી થતી, એ લોકો એ કદી કામ નહોતું કર્યું કારણ કે જ્યારે ધનવાન હતા ત્યારે એને પાસે લોકો ચાકર ખૂબ જ હતા, લોકો કામ માટે રાખેલા હતા એટલે એને કામ કરવાની કઈ જરૂરિયાત ઊભી થતી નહીં, પરંતુ પરિસ્થિતિ બદલાણી એટલે આજે હવે એને ખુદ પોતાનું કામ કરવું પડે છે। એટલે અગવડો એટલે શું, મુશ્કેલીઓ એટલે પારાવાર એટલે ઘણી બધી એમ પુષ્કળ પ્રમાણમાં રૂપી થતી હતી, પણ તેઓ એને નિભાવી લેતા, પરંતુ તે ખૂબ જ સારી રીતે એને નિભાવી લેતા હતા। એક દિવસ બપોરે હું એમને ત્યાં ગયો, એક દિવસ બપોરના સમયે લેખિકા છે એ તેમને ત્યાં ઘરે ગયા, ત્યારે બહારના વરંડામાં દયાળજીભાઈ બેઠા બેઠા ચશ્મો ચડાવીને છાપું વાંચતા હતા। જ્યારે લેખિકા એમના ઘરે જાય છે બપોરના સમયે ત્યારે બહારના વરંડા એટલે ખુલ્લી વસ્તીનો ભાગ પણ આપણે એને કહી શકાય, ત્યારે દયાળજીભાઈ, દયાળજીભાઈ કોણ છે, જગમોહન શેઠ છે એના પિતા છે, એ બેઠા બેઠા ચશ્મા ચડાવીને એટલે ચશ્મા પહેરીને છાપું વાંચતા હતા। પાસે જઈને મેં કહ્યું, નમસ્કાર દાદા કેમ છો, તબિયત તો સારી છે ને? પાસે જઈને એટલે કે નજીક ગઈ લેખિકાએ કીધું કે નમસ્તે દાદાજી કેમ છે, સારું છે ને, તબિયત સારી છે ને? છાપું ખસેડી ચશ્મા ઠીક કરી મારી સામે જોઈ દાદા બીઠો હશે, છાપું ખસેડી એટલે છાપું થોડું દૂર મૂકીને ચશ્મા ઠીક કરીને ચશ્મા આપણે એને વ્યવસ્થિત કરીને એની સામે લેખિકાની સામે જોઈને દાદા બીઠો હશે, ઘણા દિવસે આવી બેટા, પ્રીતિ કહેતી હતી તું બહાર કામ ગઈ છો, તબિયત તો સારી છે? દાદાજી એમ કહે છે, દયાજીભાઈ એમ કહે છે કે પ્રીતિ મને વાત કરતી હતી કે તું બહાર કામ ગઈ છો, તારી તબિયત તો સારી છે ને? હું તો દાદા વળી કે દિવસે મજામાં નથી હોતી, પણ તમે કેમ છો એ કહો, લેખી કેમ કે હું તો દરરોજ મજામાં જોઉં છું પણ હવે તમારી તબિયત કેમ છે એ મને કહો। દાદાએ ઘરવો નિશ્વાસ મૂકીને કહ્યું, મારે શું દુઃખ છે દીકરી, ત્યારે બેઠો બેઠો ખાતો હતો અને આજે બેઠો બેઠો રોટલો ખાઉં છું। તો એ શું કે છે કે દાદાએ ઘરવો નિશ્વાસ એટલે નિશ્વાસ મૂકીને કહે છે, મારે શું દુઃખ છે દીકરી, ત્યારે બેઠો બેઠો ખાતો હતો, ત્યારે એટલે ક્યારે, જ્યારે ખૂબ જ ધનવાન હતા ત્યારે, અને આજે એટલે આજે પરિસ્થિતિ બદલાણી છે છતાંય હું બેઠો બેઠો રોટલો ખાઉં છું, જમવાનું ખાવા લઉં છું, મને કશી વાતની તકલીફ નથી, મને કોઈ વાતની તકલીફ નથી, હજી આજે પણ સવારે ઉપર થાળીમાંથી ઉઠું કે મસાલો નાખીને ગરમ ચા નો સરસ કપ હાજર થઈ જાય છે,
અને દયાળીભાઈ કહે છે મને કોઈ જાતની તકલીફ નથી, જે અગાઉ જે સુવિધા હતી એવી સુવિધા અત્યારે મળે છે. અગાઉ ત્યારે ઉઠતો ત્યારે પથારી પર મને ચા આપણી ત્યાંથી, આજે પણ હું પથારી પરથી ઉભો થાઉં ત્યારે સરસ મજાની ગરમ ચા મસાલો નાખેલો કપ મારા માટે હાજર હોય છે. વહુ મને પૂછીને રસોઈ બનાવે છે ને મારી તબિયત માટે દૂધું પણ રાંધે છે. વહુ છે ને એને પૂછે ને રાંધે કે તમારે શું જમવું છે, આજે શું તમને અનુકૂળ આવશે, અને એની તબિયતથી અનુકૂળ જે રીતે એને ભોજનની જરૂર હોય છે એ પ્રમાણે રાંધે છે. બપોરે છાપા વાંચું છું અને સાંજે ફરવા જાઉં છું. જો બપોરના સમયે છાપા હું વાંચું છું અને સાંજના ફરવા જાઉં છું. મોટો નથી એટલે હવે ચાલવાની કસરત મળે છે એ ઉલટું સારું રહે છે. શું કહે છે કે હવે અગાઉના સમયમાં મોટરમાં ફરતો, પરંતુ હવે મોટર નથી એટલે હું ચાલીને ફરવા જાઉં છું, જેથી કરીને મારા શરીર માટે ખૂબ જ સારું છે, કસરત મળી રહે છે એટલે ઉલટાનું સારું રહે છે. તો દાદા તમે નિશ્વાસ કેમ મૂક્યો? તો લેખિકા પૂછે છે તમે નિશ્વાસ તો નિશાસો રાખીને કેમ વાત કરી? એમ છે દીકરી, જ્યાં સુધી સાહેબી હતી ત્યાં સુધી મીઠો મીઠો ખાતો હતો, હવે વાત કરે છે નિશાસો શા માટે બનાવ્યો. એમ છે કે દીકરી જ્યાં સુધી સાહેબી હતી, સાહેબી એટલે સમૃદ્ધિ ધન દોલત, ત્યાં સુધી મીઠો મીઠો ખાતો હતો તે કશું ખરાબ નતું લાગતું. જ્યાં સુધી અમારી પાસે ધન દોલત રૂપિયા હતા હું મીઠો મીઠો ખાતો હતો એ સારું હતું, પરંતુ હવે મામા પરિસ્થિતિ બદલાઈ ગઈ છે એટલે હવે મને ખરાબ લાગે છે. પણ જો પણ આજે મેં કદી કશું કામ નહોતું કર્યું એવી આ પાર્વતી પ્રીતિ ઉત્પલા જોશભેર કામ કરવા લાગી ગયા છે. દાદાજી કે છે કે જેને કદી કામ નહોતું કર્યું એવી પાર્વતી, પાર્વતી એટલે જગમોહન દાસ છે શેઠની પત્ની, એનું નામ પાર્વતી છે. પ્રીતિ એટલે જગમોહન દાસની પુત્રી, અને ઉત્પલા એટલે જગમોહન દાસના શેઠ છે જે પુત્ર સુમોહન એની પત્ની, એટલે ઉત્પલા એનું નામ છે. એ જોશભેર ઝડપથી કામ કરે છે, જોશભેર એટલે વધારે જુસ્સાથી કામ કરવા લાગી ગયા છે. ત્યારે હું બુઢો કશું કર્યા વગર ખાઉં છું એ મને ખુશી છે. શું કહે છે કે આ બધા લોકો છે એ પોતપોતાનું કામ વધારે જુસ્સાથી ઝડપથી કામ કરે છે, જોગથી કરે છે. હવે આવી પડેલી પરિસ્થિતિ સામે એ ઝઝુમે છે, દળે છે, પોતાનું કામ એકદમ જુસ્સાથી કરે છે. પરંતુ હું બુઢો કશું કર્યા વગર ખાઉં છું એ મને ખુશી છે. બુઢો એટલે ઘરનો માણસ, હું કોઈ પણ કર્યા વગર બેઠો બેઠો ખાવું એ મને ખૂટે છે, મારા દિલમાં દુખે છે, દુઃખ છે. પણ હવે પણ હું હવે શું કરી શકું? મારી જુવાનીમાં તો મેં ઘણું કામ કર્યું છે. શું કે છે કે મેં હવે હું શું કરી શકું? મારી ઉંમર થઈ ગઈ છે, મેં મારી જુવાની હતી ત્યારે ખૂબ જ કામ કર્યું છે, હવે હું કઈ કરી શકું એમ કામ નથી, મારી ઉંમર નહીં સાથે. પણ અત્યારે તો અવસ્થાએ મને કોણ કામ આપે? અત્યારે અવસ્થા, અવસ્થા એટલે આપણે શું સમજવાનું છે? ઘડપણ. આ સમયમાં, ઘડપણના સમયમાં મને કોણ કામ આપી શકે? બસ આ જ વાતનું દુઃખ રહ્યા કરે છે દાદા. ફરી એનું મીઠું પણ વિલાયેલું હાસી હાસી દાદા એમ કે છે મને આ જ વાતનું દુઃખ છે કે હું કોઈને કામમાં મદદ કરી શકતો નથી, અને બહાર કોઈ મને કામ આપી શકે તેમ નથી. દાદા ફરી એનું મીઠું પણ વિલાયેલું હાસ્ય હાસ્ય વિલાયેલું એટલે કમાયેલું હાસ્ય હસીય. કઈ નહીં દાદા, તમારી અવસ્થા પણ ક્યાં છે કામ કરવા જેવી? લેખિકા કહે છે કે દાદાજી તમારી એવી અવસ્થા, ઉંમર પણ નથી કામ કરવા જેવી. આશ્વાસન આપવાનો મેં આશ્વાસન આપવાનો પ્રયાસ કરી, અંદર ગઈ ત્યાં સુમોહન બહાર જતો વચ્ચે મળી ગયો. એટલે દાદાજીને આશ્વાસન આપતા લેખિકાએ કીધું કે હવે કંઈ તમારે કામ કરવાની ઉંમર નથી. એમ કહી ત્યાંથી અંદર ગઈ, ઘરમાં ગઈ ત્યારે સુમોહન બરાબર બહાર જતો વચ્ચે જ મળી ગયો. સુમોહન છે શેઠ જગમોહન દાસનો પુત્ર, એ સામે મળી ગયો. ઓહો દર્શનબેન, ઘણા દિવસે કાંઈ. ઓહો દર્શનબેન, ઘણા દિવસે તમે આવ્યા. હા જરા બહાર કામ ગઈ હતી. કેમ છે કામકાજ, નવી નોકરી આનંદ છે? લેખિકા એમ કહે છે કે બહાર કામ ગઈ હતી એટલે એટલા માટે હું આવી ન શકી. હવે કામકાજ કેમ છે? તમને જે નવી નોકરી મળી છે એમાં આનંદ છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં સુધી આ પાઠનો જે ચર્ચા છે આ વિડીયોમાં આપણે અહીં સુધી કરીશું. બાકીનો જે પાઠ સમજવાનો છે હવે પછીના વિડીયોમાં આપણે એની ચર્ચા કરીશું.